વિડીયોની અંદર સૌરાષ્ટ્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. વિપુલભાઈને સાવ ઓછી કિંમતમાં 1,20,000 કિંમતની અંદર આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વહેલી તકે ટ્રેક્ટર લઈ જાઓ, કેમ કે આ કિંમતમાં તમને ટ્રેક્ટર મળશે નહીં. ટ્રેક્ટર ફૂલ કન્ડિશનમાં છે અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તો તમે આંખ બંધ કરીને આ ટ્રેક્ટર લઈ શકશો. બાકી ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ હું તમને. આપણું યુટ્યુબ ચેનલ છે ડીઆર કિસાન હેલ્પ અને ફેસબુક પેજ છે ડીઆર કિસાન. તો ફોલો કરજો અને વિડીયો શેર કરજો. વિપુલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. સૌરાષ્ટ્ર ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સૌરાષ્ટ્ર 735 એફી ટ્રેક્ટર માત્ર 1,20,000 કિંમતની અંદર. ટ્રેક્ટર એકદમ સારું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. મોડલ છે 1999 અને 12મો મહિનો એટલે કે 2000ની સાલના મોડલનું આસપાસનું આ ટ્રેક્ટર ગણાય. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી જવાબદારી સાથે વેચવાનું છે વિપુલભાઈને આ ટ્રેક્ટર. તો એક વખત તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ આવજો. કિંમત માત્ર 1,20,000. રૂબરૂ તમે ટ્રેક્ટર લેવા જશો એટલે આમાં પણ આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે મૂડી અને પાંડવરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ 97 235 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.